હેલો ફ્રેન્ડ્સ, એન્જિનિયરિંગ ગ્રાફિક્સના સબ્જેક્ટમાં આપણે આજનો ટોપિક લઈશું. ચેપ્ટર નંબર 6 છે પ્રોજેક્શન ઓફ પોઈન્ટનો. તો પોઈન્ટ કયા ક્વોડ્રન્ટમાં હોય અને એનું પ્રોજેક્શન કયું હોય એ બધું આપણે આ ચેપ્ટરમાં જોઈએ. પોઈન્ટની પોઝિશન અને પ્રોજેક્શન જોતા પહેલાં આપણે જોઈ લઈએ ક્વોડ્રન્ટ શું છે, વર્ટિકલ પ્લેન શું છે, હોરિઝોન્ટલ પ્લેન શું છે. અને આ ચેપ્ટર એકદમ ડીપલી જો તમે ઇઝીલી સમજી લો તો ડેવલપમેન્ટ ઓફ સરફેસ છે, પ્લેન છે અને ઓર્થોગ્રાફી પ્રોજેક્શન પણ આપણને બહુ ઇઝી પડે. તો આપણે પહેલાં જોઈ લઈએ ક્વોડ્રન્ટ શું છે. તો એક પ્લેન લઈએ, આને નામ આપી દઈએ વર્ટિકલ પ્લેન. વર્ટિકલ પ્લેન ડેટ મીન્સ એક ઊભું પ્લેન લીધું, પછી એને પરપેન્ડિક્યુલર લઈએ બીજું પ્લેન, આના નામ આપી દઈએ હોરિઝોન્ટલ પ્લેન. હોરિઝોન્ટલ પ્લેન એટલે કે એક આડું પ્લેન. આને તમે આપણા રૂમ, આ એક રૂમ આપણો સમજી શકો. પહેલો રૂમ, એની બાજુમાં બીજો, નીચે ત્રીજો રૂમ અને ચોથો રૂમ સમજો. વર્ટિકલ પ્લેન એટલે આપણી આ જે ઊભી દિવાલ છે વર્ટિકલ પ્લેન સમજો. આ તમારું તળિયું સમજો, આ તમારી લેફ્ટ સાઈડની દિવાલ સમજો અને આ સાઈડ એવું પણ સમજો કે બીજું પ્લેન છે એ રાઈટ સાઈડની દિવાલ. એને સાઈડના પ્લેન કહેવાય, એને પ્રોજેક્ટાઇલ પ્લેન કહેવાય. બરાબર. હાલ આપણે પ્રોજેક્શન ઓફ પોઈન્ટમાં ધ્યાન આપીશું. ડેવલપમેન્ટનો ચેપ્ટર આવશે ત્યારે ડીપલી સમજીશું. આને મેન XY લાઇન તરીકે આપણે ગણીએ છીએ. 10મા ધોરણમાં બધું પ્લેન લેતા હતા જ આપણે, એક્સ અને વાય લાઇન ઓલવેઝ પહેલાંથી લેતા હતા જ. તો અમે આ જે છે એ ફર્સ્ટ ક્વોડ્રન્ટ કહેવાય, અહીંયા સેકન્ડ, થર્ડ અને અહીંયા ફોર્થ ક્વોડ્રન્ટ. આ આવી ગયું વર્ટિકલ પ્લેન, આપણું VP આખું આવી ગયું હોરિઝોન્ટલ પ્લેન અને આ મેન લાઇન XY લાઇન. સાથે સાથે આપણે 2D પણ દેખતા જઈશું. તો 2Dમાં આ લીધી XY લાઇન, x ડેશ y ડેશ અથવા તો આને x ડેશ કહી દો, y ડેશ લાઇન. આનું ખાલી એક જ સાઈડથી વ્યૂ બતાવવામાં આવે. આપણે ફર્સ્ટ ક્વોડ્રન્ટ, સેકન્ડ, થર્ડ અને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર્થ ક્વોડ્રન્ટ આવી ગયા. આ 2Dમાં બતાવીએ. પણ હવે જ્યારે પોઈન્ટ હોય કાં તો કોઈ ઓબ્જેક્ટ હોય, કોઈ એક જ ક્વોડ્રન્ટમાં હોય, ફર્સ્ટ હોય, સેકન્ડ હોય, થર્ડ હોય કે ફોર્થ હોય. આપણો પેપર શું છે, પેપરમાં તો એક જ પ્લેન જ કહેવાય અથવા તો એને સીટ પણ લઈ શકો. તો સીટમાં ખાલી એક જ વસ્તુ દેખાય છે કે XY લાઇનનો ઉપર શું છે અને નીચે શું છે. એટલે આપણે કોઈ પણ બે પ્લેનને પેપરમાં અથવા તો સાઈડમાં પ્રોજેક્ટાઇલ પ્લેન જે સાઈડમાં ઓપન કરો તો એનું પ્રોજેક્શન દેખાવા માટે યુઝ કરી શકીએ છીએ. અધરવાઇઝ સેકન્ડ ક્વોડ્રન્ટ, થર્ડ, ફોર્થ ચારે ક્વોડ્રન્ટો આપણે એકી સાથે બતાવી શકતા નથી. અને પેજ ઉપર બતાવવા માટે 3Dમાં પેજ ઉપર આપણે 3D કોઈ વસ્તુ બતાવી શકીએ નહીં. એટલે 3Dનું 2D કન્વર્ટ કરવું પડે. તો 2D કન્વર્ટ કરવા માટે કરીશું ત્યારે કયું ક્વોડ્રન્ટ દેખાશે, કયું નહીં દેખાય, સેકન્ડ, ફોર્થ કેમ લેવામાં નથી આવતું, ફર્સ્ટ, થર્ડ કેમ લેવામાં આવે છે એ આપણે પહેલાં જોઈ લઈએ. તો હવે અહીંયા કોઈ એક્ઝામ્પલ તરીકે કોઈ અહીંયા આપણે ઓબ્જેક્ટ મૂક્યો. આ ઓબ્જેક્ટને હું સામેથી જોઉં તો કેવો દેખાશે? તો અહીંયા જે સ્ક્વેર, એનો પડછાયો ક્યાં પડશે? તો પ્લેન ઉપર. તો પડછાયો પડ્યો, ઉપરથી જેવું કેવું દેખાશે? ધેટ મીન્સ એનો ટોપ વ્યૂ આવ્યો. ટોપ વ્યૂ ક્યાં પડે? હોરિઝોન્ટલ પ્લેન ઉપર. હવે VP તો હું પેપર ઉપર ડ્રો કરી શકું, હોરિઝોન્ટલ પ્લેન તો તમારી સામે જ, એના ઉપર પડછાયો કેવો પડે? ઉપર જઈને પેપરમાં દેખી શકીએ નહીં. એટલે એના માટે આને શું કરવું પડે? આમ આપણે આ રીતે VP હતું, આ HP હતું, HPમાં એનો ટોપ વ્યૂ પડ્યો, પણ અહીંયા ટોપ વ્યૂ અહીંયા આવ્યો તો મને તો દેખાતો નથી. તો સામેથી આપણે પેપરમાં બતાવવા શું કરવું પડે? આ જે HP હતું એને અહીંયા સામે એટલે કે 90 ડિગ્રી આને રોટેટ કરવું પડે. એટલે 90 ડિગ્રી રોટેટ કેમ કરવામાં આવ્યું? તો આપણે પેપરમાં આ ઓબ્જેક્ટનો ટોપ વ્યૂ જોઈ શકતા નથી. સેમ વસ્તુ સાઈડનો વ્યૂ લેફ્ટ સાઈડથી જોવું તો અહીંયા એનો પડછાયો એટલે કે પ્રોજેક્શન પડવાનું એ પણ જોઈ શકવાનું નથી. એના માટે આપણે એને આ રીતે આ સાઈડ ઓપન કરીશું. સેમ વસ્તુ આ દિવાલ કે આ પ્લેન ગણો, એને આ રીતે ઓપન કરી શકાય. તો હવે આને 90 ડિગ્રી HPને અહીંયા રોટેટ કર્યું તો સાથે સાથે આખું પ્લેન આમ રોટેટ થવાનું. એટલે આ VP હતું અને આડું વસ્તુ અહીંયા ઊભું થઈ ગયું. જે HP પ્લેન હતું એ અહીંયા આવી ગયું. ધેટ મીન્સ ફર્સ્ટ ક્વોડ્રન્ટનો જે ફ્રન્ટ વ્યૂ હતો VPમાં ઉપર આવી ગયો અને ટોપ વ્યૂ અહીંયા HPમાં આવી ગયો છે, તમને દેખાશે. પણ સેકન્ડમાં જઈશું ત્યારે શું થશે? ફ્રન્ટ વ્યૂ VPમાં આવ્યો, ટોપ વ્યૂ હતો HPમાં, પણ VP અને HP ક્યાં થયા? ઓવરલેપ થયા. ઓવરલેપ થયા તો પેપરમાં આપણે ડ્રો કરીએ ફ્રન્ટ વ્યૂ અને ટોપ વ્યૂ સાથે તો આપણે ઇઝીલી સમજી શકીએ નહીં. એટલે સેકન્ડ ક્વોડ્રન્ટને આપણે ગણતરીમાં લેતા નથી. સેમ વસ્તુ શેમાં થવાની? થર્ડમાં. થર્ડમાં શું થશે કે ફ્રન્ટ વ્યૂ
તમને વીપીમાં તો દેખાઈ ગયો, એ તમે ડ્રો કરી દેશો. હોરિઝોન્ટલ પ્લેન ક્યાં ગયું? ઉપર ગયું. તો હોરિઝોન્ટલ પ્લેનમાં ટોપ વ્યૂ દેખાઈ ગયો. તો થર્ડ એંગલ આપણે લઈ શકીએ. તો ફર્સ્ટ અને થર્ડ લઈ શકીએ. ફોર્થમાં સેકન્ડ જેવી જ કન્ડિશન થવાની છે. બંને પ્લેન ક્યાં થવાના છે? ઓવરલેપ થવાના છે. અહીંથી અહીંયા હોરિઝોન્ટલ પ્લેન, વર્ટિકલ પ્લેન. એટલે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર્થ. તો એક્ઝામમાં જીટીયુમાં ક્વેશ્ચન પૂછાય છે થિયરીમાં સેકન્ડ અને ફોર્થ એંગલ, ફોર્થ ક્વોડ્રન્ટ કેમ લેવામાં નથી આવતા. તો સેકન્ડ અને ફોર્થ ક્વોડ્રન્ટ લેવામાં નથી આવતા એનું કારણ છે કે જ્યારે હોરિઝોન્ટલ પ્લેન અને વર્ટિકલ પ્લેન મિક્સઅપ થાય છે ત્યારે એનો ફ્રન્ટ વ્યૂ અને ટોપ વ્યૂ, બે વ્યૂ એકબીજા ઉપર ઓવરલેપ થાય, જે આપણે ઇઝીલી સમજી શકતા નથી. એટલે સેકન્ડ અને ફોર્થ ક્વોડ્રન્ટ આપણે ગણતરીમાં લેતા નથી. જો હોરિઝોન્ટલ પ્લેન અથવા તો વર્ટિકલ પ્લેન તમે રોટેટ કર્યું હોય તો આખું ઉલટી કન્ડિશન બની જાય. ફર્સ્ટ અને થર્ડ ના લેવામાં આવે, સેકન્ડ અને ફોર્થ. આપણે પહેલેથી જ આખા વર્લ્ડમાં ફર્સ્ટ અને થર્ડ યુઝ કરીએ છીએ, સેકન્ડ અને ફોર્થ યુઝ કરતા નથી. એટલે સેકન્ડ અને ફોર્થ લેવામાં આવતા નથી. તો હવે આપણે જોઈશું પોઈન્ટની કન્ડિશન. ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં શું આવે, સેકન્ડમાં શું આવે, થર્ડમાં શું આવે. આપણે પહેલાં એક નજરમાં લઈએ પોઝિશન ઓફ પ્લેનની. ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં પ્લેન ક્યાં હશે, સેકન્ડમાં હશે, થર્ડમાં ક્યાં હશે અને ફોર્થમાં ક્યાં હશે. તો 2Dમાં લઈએ. વર્ટિકલ પ્લેન અહીંયા, હોરિઝોન્ટલ પ્લેન. હોરિઝોન્ટલ પ્લેનને ક્લોકવાઇઝ આપણે રોટેટ કરવાનું છે. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર્થ ક્વોડ્રન્ટ થઈ ગયું. તો પહેલું ફર્સ્ટ ક્વોડ્રન્ટ માટે એક વસ્તુ પરફેક્ટલી યાદ રાખવાની છે કે ફ્રન્ટ વ્યૂ હંમેશા વીપીમાં જ આવે અને ટોપ વ્યૂ હંમેશા એચપીમાં આવે. પછી ફર્સ્ટ એંગલમાં, ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં કોઈ ઓબ્જેક્ટ પડ્યો હોય કાં તો થર્ડમાં કોઈ ઓબ્જેક્ટ પડ્યો હોય તો આપણે ઓર્થોગ્રાફીમાં ડીપલી જોઈ લઈશું. તો ફર્સ્ટમાં પ્લેનની પોઝિશન શું આવશે? XY લાઇનના રેફરન્સમાં, XY લાઇન I. ફર્સ્ટમાં આપણે રોટેટ કર્યું અહીંયા, તો વીપી ઉપર થયું, HP ક્યાં ગયું? નીચે. વીપી ઉપર, HP નીચે. આ એકદમ પરફેક્ટલી યાદ રહી જાય તો એન્જિનિયરિંગ ગ્રાફિક્સ એકદમ તમારા માટે ઇઝી થઈ જાય છે. સેકન્ડ ક્વોડ્રન્ટમાં શું પોઝિશન હશે પ્લેનની વિથ રિસ્પેક્ટ ટુ XY લાઇન? આપણે ક્લોકવાઇઝ રોટેટ કર્યું, વીપી તો ત્યાં હતું, પણ આ HP ક્યાં થયું? વીપીના સાથે ભેગું. દેટ મીન્સ બંને પ્લેન XY લાઇનથી ક્યાં આવશે? ઉપર આવશે. થર્ડ ક્વોડ્રન્ટની કન્ડિશન જોઈ લઈએ. વીપી તો ત્યાં એટલે XY લાઇનથી વીપી ક્યાં? નીચે. અને HP ક્યાં આવ્યું? અહીંયા. આ HP ક્યાં ગયું? ઉપર. ને આ HP અહીંયા નીચે આવ્યું. પણ આપણે અહીંયા આ ડ્રો કરવાનું છે. XY લાઇન અહીંયા રેફરન્સ લીધી એટલે HP આ ઉપર, વીપી અહીંયા નીચે. વીપી નીચે, HP અહીંયા ઉપર. ફોર્થ માટે કન્ડિશન શું બનશે પ્લેનની? તો આ XY લાઇન લીધી એટલે ફોર્થ ક્વોડ્રન્ટમાં આ વીપી ક્યાં છે? નીચે. અને આ HP ક્યાં આવવાનું છે? એ પણ અહીંયા નીચે. એટલે ફર્સ્ટમાં આ વીપી ઉપર, HP ક્યાં જતો રહ્યું? નીચે. સેકન્ડમાં શું? બંને ક્યાં આવ્યા? વીપી અને HP બંને ઉપર. થર્ડમાં શું કન્ડિશન આવી? થર્ડમાં આપણે આ જોવાનું હતું. આ પ્લેન ક્યાં ગયું? આ પ્લેન ઉપર ગયું અને આ પ્લેન ક્યાં હતું? નીચે. વીપી નીચે. ફોર્થમાં શું આવ્યું? પોઈન્ટની પોઝિશન આપણે જોઈ લઈએ. તો પોઈન્ટની પોઝિશન ટોટલ 9 પોઝિશન છે. પહેલી પોઝિશન વારા પરથી આપણે પોઝિશન તમને બતાવું. ફર્સ્ટ પોઝિશન ક્યાં છે? XY લાઇન ઉપર જ છે. તો પહેલા પોઈન્ટ ઇઝ ઓન અથવા તો ઇન XY લાઇન. XY લાઇન ઉપર છે. ડેટ મીન્સ તમે સામેથી દેખો, ઉપરથી દેખો, ગમે ત્યાંથી દેખો, તમને ક્યાં દેખાવાનું છે? પોઈન્ટ XY લાઇન ઉપર જ દેખાવાનું છે. એટલે પોઈન્ટ આ રીતે અહીંયા ડ્રો કરવામાં આવે XY લાઇન ઉપર. આ એની ફર્સ્ટ પોઝિશન પૂરી થઈ. સેકન્ડ ક્યાં હશે પોઈન્ટ? તો પોઈન્ટ કોઈ પ્લેનમાં ફરતું આપણે લઈ લઈએ, ચારે ગમે તે પ્લેનમાં ફરતા. તો પહેલું આપણે લઈએ ક્યાં ફરે છે? HPમાં ફરે છે. એટલે ફર્સ્ટ સેકન્ડ પોઝિશન લઈ લઈએ આની. તો પોઈન્ટ ઇઝ ઇન HP. હોરિઝોન્ટલ પ્લેનમાં છે. હોરિઝોન્ટલ પ્લેનમાં અહીંયા પણ હોઈ શકે, અહીંયા પણ હોઈ શકે. હવે એક એક્સ્ટ્રા કન્ડિશન લઈએ કે જેથી પોઈન્ટ બંધાઈ જાય કે અહીંયા છે કે અહીંયા છે. તો બીજી કન્ડિશન છે એન્ડ ઇન ફ્રન્ટ ઓફ VP. પહેલા કન્ડિશન ખાલી HPમાં લીધી એટલે પોઈન્ટ અહીંયા પણ હોઈ શકે કાં તો અહીંયા પણ હોઈ શકે. હવે બીજી કન્ડિશન એક્સ્ટ્રા એડ કરી કે VPથી શું છે? આગળ. HPમાં અને VPથી આગળ. એટલે કન્ડિશન કેટલી બની? અહીંયા હોય એટલે ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં પણ તમે ગણી શકો અને ફોર્થમાં પણ ગણી શકો. તો હવે જે પોઝિશન પ્લેનની હતી હવે યાદ કરવાની કે ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં શું હોય?
વીપી ઉપર, એચપી નીચે હોય. અને બીજું પોસિબિલિટી શું હોઈ શકે, ફોર્થ ક્વાર્ટરમાં પણ એને ગણી શકો તમે. તો ફોર્થમાં શું હતું, વીપી એચપી બંને ક્યાં હતા, નીચે હતા. હવે પોઈન્ટ્સને તમે સામેથી દેખો તો આ પોઈન્ટ ક્યાં દેખાવાનું છે, XY લાઈન ઉપર જ દેખાવાનું છે. અને એનો ટોપ વ્યૂ દેખો તો ટોપ વ્યૂ ક્યાં, આપણે આ લાઈન હતી XY લાઈન, તેનાથી શું દેખાય થોડું આગળ. તો પ્રોજેક્શન પોઈન્ટમાં એકદમ ઇઝી વસ્તુ યાદ રાખવાની છે કે વીપીથી જેટલું ડિસ્ટન્સ આપ્યું હોય કે વીપીથી ઇન ફ્રન્ટ ઓફ આટલું છે, આટલું આગળ છે, આટલું પાછળ છે, તો દોરવાનું ક્યાં, એચપીમાં દોરવાનું. અને એચપીથી કોઈ પણ માપ આપ્યું હોય પોઈન્ટ આટલું ઉપર છે ને આટલું નીચે છે, તો દોરવાનું ક્યાં, વીપીમાં દોરવાનું. આટલું યાદ રાખો એટલે આખું પ્રોજેક્શન પોઈન્ટનું ચેપ્ટર ફિનિશ થઈ જાય. તો આપણે એની કન્ડિશન છે ઇન એચપી અને ઇન ફ્રન્ટ ઓફ વીપી. એચપીમાં કીધું અથવા તો વીપીમાં કે પહેલો પ્રોજેક્શન અહીંયા પૂરું થઈ ગયું. હવે શું કીધું, ઇન ફ્રન્ટ ઓફ વીપી. વીપીથી ગમે તેટલું આગળ હોય, આપણે મેં કીધું એ એચપીમાં અને ડ્રો કરવાનું. વીપીથી 10 mm આગળ જાય કે 15 mm કે 20 mm, ક્યાં ડ્રો કરવાનું, એચપીમાં. આ ફર્સ્ટ ક્વાડ્રન્ટ વિચારો તો આવો આન્સર આવ્યો. હવે હું ફોર્થ ક્વાડ્રન્ટની કન્ડિશન વિચારું, આપણે ફોર્થ વિચાર્યું હતું, તો એમાં શું, એક તો અહીંયા આવી ગયું. હવે વીપીથી ઇન ફ્રન્ટ ઓફ વીપીથી આપણે અહીંયા 10 mm જે લીધું હતું, દોરવાનું ક્યાં કીધું મેં, વીપી વાળું માપ એચપીમાં. તો અહીંયા એચપીમાં ડ્રો કરું, એચપી ક્યાં હતું, નીચે. ડેટ મીન્સ ફર્સ્ટ એંગલની ગણતરીથી હું આન્સર ડ્રો કરું અથવા તો ફોર્થની ગણતરીથી, આન્સર શું આવવાનો બંનેનો સેમ જ આવે. ત્રીજી પોઝિશન પોઈન્ટ આપણે એચપીમાં જ લઈ લઈએ. પોઈન્ટ ઇઝ ઇન એચપી, એટલે એચપીમાં છે. આ બાજુનું આપણે લઈ લીધી પોઝિશન. હવે થર્ડ પોઝિશન એન્ડ વીપીથી આગળ લીધું, હવે વીપીથી શું લઈશું, પાછળ. બિહાઇન્ડ વીપી, વર્ટિકલ પ્લેનથી પાછળ છે, એટલે વર્ટિકલ પ્લેનથી પાછળ અને એચપીમાં. એટલે આપણે વિચારી શકીએ સેકન્ડ અને થર્ડ. તમે સેકન્ડથી ગણતરીથી ડ્રો કરો કે થર્ડની ગણતરીથી ડ્રો કરો, આન્સર શું આવવાનો છે, સેમ. એ આપણે જોઈ લઈએ. સેકન્ડની ગણતરી ડ્રો કરીએ તો વીપી અને એચપી ઉપર બંને પ્લેન ઉપર થયા ભેગા. હવે અહીંયા થર્ડની ગણતરીથી ડ્રો કરીએ તો વીપી નીચે આવે અને એચપી આવે ઉપર. તો પહેલું ઇન એચપી છે, પહેલી કન્ડિશન તો અહીંયા ફિનિશ. હવે વીપીથી આટલું પાછળ છે, બિહાઇન્ડ વીપી. ડ્રો કયા પ્લેનમાં કરવાનું, વીપી વાળું માપ એચપીમાં. તો અહીંયા મેં ડ્રો કર્યું, કોઈ એ પોઈન્ટ હતી અને એ ડેશ નામ આપી દેવાનું અને અહીંયા ડાયમેન્શન બતાવી દેવાના. આ આવ્યો સેકન્ડ ક્વાડ્રન્ટની ગણતરીથી કર્યો તો આન્સર. હવે થર્ડમાં લઈએ તો ઇન એચપી, એટલે અહીંયા એક આવી ગયું, એ વીપીથી આટલું પાછળ છે, તો વીપીમાં ડ્રો કરવાનું નહીં. કયા પ્લેનમાં ડ્રો કરવાનું, એચપીમાં. 10 mm હોય તો 10 mm. એટલે આન્સર શું આવશે તમારું, થર્ડની ગણતરીથી કરો કે સેકન્ડની, આન્સર બંનેનો શું આવશે, સેમ. હવે ચોથી કન્ડિશન લઈએ. ચોથી કન્ડિશન, બીજી કન્ડિશન હતી એચપી, ત્રીજીમાં ઇન એચપી લીધો. હવે લઈએ ઇન વીપી લઈએ. ચોથી કન્ડિશન ઇન વીપી એન્ડ વીપીમાં અહીંયા પણ હોઈ શકે ને અહીંયા પણ હોઈ શકે. તો આપણે ફિક્સ કન્ડિશન કરીએ. એચપીથી શું લઈએ, પહેલાં ઉપર એન્ડ અબોવ એચપી. આ હતી ચોથી કન્ડિશન. તો ચોથી કન્ડિશનમાં શું પોસિબિલિટીઝ છે, એક આ બને છે પ્લેન અને એક આ બને છે, એટલે ફર્સ્ટ અને સેકન્ડ ક્વાડ્રન્ટ હોઈ શકે. તમે ગમે તેથી આન્સર ડ્રો કરશો, આન્સર તો શું આવવાનો છે, સેમ જ આવવાનો. તો આપણે ડ્રો કરીએ XY લાઈન. ફર્સ્ટ ક્વાડ્રન્ટ ડ્રો કરીએ તો વીપી અને એચપી, વીપી ઉપર એચપી નીચે. સેકન્ડ ડ્રો કરીએ તો બંને ઉપર. હવે ઇન વીપી કીધું, ઇન કોઈ પણ પ્લેન કે તો પહેલું તો XY લાઈન ઉપર ડ્રો કરી જ દેવાનું. હવે અબોવ એચપી, એચપીથી માપ આપેલું છે કે 10 mm અબોવ છે, 20 mm અબોવ છે. ડ્રો ક્યાં કરવાનું, વીપીના પ્લેનમાં ડ્રો કરો. આ તમારો આવી ગયો આન્સર. હવે આ ડ્રો કર્યું ફર્સ્ટ ક્વાડ્રન્ટની ગણતરીથી. સેકન્ડની ગણતરી ડ્રો કરીએ તો ઇન વીપી, XY લાઈન ઉપર એક તો આવી ગયું. હવે અબોવ એચપી છે, કેટલું છે, જે હોય વીપીમાં ડ્રો કરવાનું, વીપીના પ્લેનમાં. વીપીનું પ્લેન ક્યાં છે, આપણે XY લાઈનથી એ પણ ઉપર છે. તો અહીંયા માપ બતાવો, અહીંયા માપ બતાવો. આની તમારા મગજમાં એક્ઝામ ટાઈમે ફર્સ્ટ ક્વાડ્રન્ટ ગણીને ગણો, આ તો સેકન્ડ ગણીને ગણો. આન્સર તો શું આવવાનો છે, બંને સેમ જ, કોઈ ફરક પડવાનો પોઈન્ટ નહીં. પાંચમી પોઝિશનમાં ચોથી આ લીધી, પાંચમી અહીંયા વીપીમાં છે પણ બિલો એચપી. પોઈન્ટ ઇઝ ઇન વીપી એન્ડ બિલો એચપી. એમાં કઈ કઈ કન્ડિશન વિચારી શકાય, અહીંયા આ અને આ, ઇટ મીન્સ થર્ડ એન્ડ ફોર્થ ક્વાડ્રન્ટ. તો થર્ડ ક્વાડ્રન્ટમાં શું હોય, વીપી નીચે
HP ઉપર હોય, ફોર્થમાં શું હોય, VP અને HP બંને ભેગું. ઇન VP પહેલી કન્ડિશન તો ડ્રો કરી લીધી. હવે શું કીધું છે, બિલો HP, HP થી નીચે, HP વાળું માપ ક્યાં તમને દેખાશે, VP માં ડ્રો કરો. આન્સર સેમ વસ્તુ ફોર્થથી ડ્રો કરો તો પણ સેમ જ આન્સર આવવાનો છે. બિલો HP, HP વાળી વસ્તુ VP માં ડ્રો કરવાનું છે. VP ક્યાં છે, અહીંયા તો નીચે, એટલે આવી ગયું તમારું 5th નંબરની પોઝિશન આવી ગઈ. હવે 6 નંબરની પોઝિશન કઈ રીતની હશે, તો એક્ઝેક્ટ પોઈન્ટ હશે ફર્સ્ટ જ ક્વોડ્રન્ટમાં. કઈ રીતે, તો અમે હવે આપણે HPમાં લીધું, VPમાં પણ લઈ લીધું. હવે શું, HP થી ઉપર પણ ખરું અને VP થી આગળ પણ ખરું, એટલે પોઈન્ટ ઇઝ above HP and in front of VP. એટલે હવે ફિક્સ થઈ ગયું કયું ક્વોડ્રન્ટ આવવાનું છે, એક જ, ફર્સ્ટ જ આવવાનું, હવે એક પણ બીજું આવવાનું નથી. તો એની કન્ડિશન કઈ રીતે ડ્રો કરશો, XY. ફર્સ્ટમાં શું હોય, VP ઉપર HP નીચે. આટલું ક્લિયર કરી દો પહેલાં તો. હવે જે ક્લિયર આપણે આગળ જોયું એમ કે અબો HP, HP થી 10 mm કે 50 mm જે પણ કંઈ અબો હોય, ડ્રો ક્યાં કરવાનું, HP વાળી વસ્તુ VPમાં, અને સપોઝ 10 mm અબો છે તો આ લગી ઇન ફ્રન્ટ ઓફ VP. એક્ઝામ્પલ તરીકે 20 mm ઇન ફ્રન્ટ ઓફ VP આપેલું છે, તો VP નું માપ ક્યાં ડ્રો કરવાનું છે, HPમાં. આ એડેસ, આ પોઈન્ટની પોઝિશન આવી ગઈ. 7th નંબરની પોઝિશન લઈએ કે અહીંયા છે સેકન્ડ ક્વોડ્રન્ટમાં. સેકન્ડ ક્વોડ્રન્ટમાં હોય તો કઈ રીતે લખી શકાય, તો પોઈન્ટ ઇઝ અબો HP એન્ડ બિહાઇન્ડ VP. આ રીતે તમે લખી શકો. ડ્રો કરવું હોય તો સેકન્ડમાં શું હતું, VP અને HP બંને ઉપર હતા. જેટલું અબો HP, HP થી ઉપર કીધું એ અહીંયા ડ્રો કર્યું, અને બિહાઇન્ડ VP, VP થી પાછળ કીધું ડ્રો કરવાનું HPમાં. પણ HP આમાં પણ ક્યાં છે, અહીંયા ઉપર. જે કંઈ પણ માપ હોય અહીંયા ડ્રો કરો, બંનેના માપ અહીંયા તમે આ રીતે બતાવી દેવાના. તો આ એનો હતો આન્સર. 8 નંબરની કન્ડિશન લઈએ. 8માં લઈએ થર્ડ ક્વોડ્રન્ટમાં, તો કઈ રીતે લખાય, point is below HP and behind VP. થર્ડ ક્વોડ્રન્ટમાં શું હતું, HP ઉપર જવાનું હતું અને VP નીચે હતું. HP ઉપર, VP નીચે. બિલો HP, HP થી નીચે જે માપ આપ્યું એ ડ્રો કરવાનું છે VPમાં, અને બિહાઇન્ડ VP, VP થી જે માપ આપ્યું એ ડ્રો કરવાનું HPના પ્લેનમાં. માપ બતાવી દેવાના. એટલે 8 નંબરની પોઝિશન આપણે થર્ડ ક્વોડ્રન્ટની પૂરી થઈ ગઈ. હવે આવ્યું ફોર્થ ક્વોડ્રન્ટની પોઝિશન, 9 નંબર, છેલ્લી પોઝિશન આવી. તો 9 નંબરની પોઝિશનમાં પોઈન્ટ ઇઝ બિલો HP એન્ડ ઇન ફ્રન્ટ ઓફ VP આવશે. તો ફોર્થમાં શું હતું, XY લાઇનથી નીચે બંને ભેગા થતા હતા. જે કંઈ બિહાઇન્ડ VP કીધું હોય, HP કીધું છે, ડ્રો કરવાનું VP, VP નીચે ને HP પણ નીચે, એટલે બંને ડ્રો આવશે, ડ્રો કરવાનું આવશે નીચે. આ રીતે માં બતાવી દેવાનું. એટલે હા હતી પોઈન્ટની 9 પોઈન્ટનો આપણે એક જનરલ એક્ઝામ્પલ જોઈ લઈએ, જેથી કરીને બીજા કોઈ એક્ઝામ્પલ જોવા ના પડે. આ એક્ઝામ્પલમાં 9 આપણે કન્ડિશન પોઈન્ટની મિક્સઅપ આપેલી છે. તો પહેલાં એક પ્લેન લઈ લઈએ, ક્વોડ્રન્ટ ક્યાં ક્યાં છે બતાવી દઈએ. HP અહીંયા છે, અહીંયા VP. HP ક્યાં થવાનું છે, રોટેટ ક્લોકવાઇઝ. ફર્સ્ટ કન્ડિશન જોઈ લઈએ. પોઈન્ટ A ઇઝ ઓન બોથ પ્લેન HP એન્ડ VP. પહેલાં તો એક્ઝામ્પલ જુઓ, ફોલોઈંગ પોઈન્ટ્સનું પ્રોજેક્શન ડ્રો કરવાનું તો સેમ રેફરન્સ લાઇન. સેમ રેફરન્સ લાઇન આવે એટલે ખાસ ધ્યાન રાખવું પડે, કેમ કે આમાં આપણે અલગ અલગ VP HP પ્લેન આપણે બતાવી શકીએ નહીં. પ્લેન બતાવ્યા વગર આપણે બધા જ ડ્રો કરવા પડે, અને ડાયમેન્શન પર ખાસ બતાવવા પડે. ના બતાવો તો ચેક કરનારને ખબર ના હોય તમે કઈ કન્ડિશન દોરી છે, એટલે તમને રોંગ પણ છે. પોઈન્ટ A ઇઝ ઓન બોથ પ્લેન HP એન્ડ VP. તો આ તો કોઈ ક્વેશ્ચન નથી, A અને A ડેશ બંને પ્લેન ઉપર આવી ગઈ. સેકન્ડ કન્ડિશન, પોઈન્ટ B ઇઝ ઇન HP 10 mm ઇન ફ્રન્ટ ઓફ VP. ઇન HP 10 mm ઇન ફ્રન્ટ ઓફ એટલે VP, એટલે આગળ છે. કઈ કન્ડિશન આવી શકે, ફર્સ્ટ અને ફોર્થ ક્વોડ્રન્ટ. ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં VP ઉપર, HP નીચે. ફોર્થમાં VP અને HP બંને નીચે ભેગું. તમે જે કોઈ પણ વિચારીને ડ્રો કરી શકો, આન્સર તો સેમ જ આવવાનો છે. B ઇઝ ઇન HP, B 10 mm ઇન ફ્રન્ટ ઓફ VP. તો આ ડ્રો કરો તો VP વાળું વસ્તુ ક્યાં ડ્રો કરવાનું, HPમાં, એટલે અહીંયા માપ બતાવી દો 10 mm B ડેશ આવી ગયું.
ત્રીજી કન્ડિશન સી ઇઝ ઇન એચપી એન્ડ 50 mm બિહાઇન્ડ વીપી. એચપીમાં જે 50 mm બિહાઇન્ડ વીપી સેકન્ડ અને થર્ડ ક્વોડ્રન્ટ આવે. સેકન્ડમાં બંને એચપી પર વીપી એચપી અને વીપી બંને મિક્સઅપ થાય XY લાઇનની ઉપર. આ થર્ડ ક્વોડ્રન્ટનું એચપી ઉપર વીપી નીચે વિચારીને ડ્રો કરો તો પણ આન્સર આવે સેમ. તો હું વિચારું સેકન્ડ ક્વોડ્રન્ટની રીતે વીપી અને એચપી બંને ઉપર છે. સી તો આવી ગયું ઇન એચપી 50 mm બિહાઇન્ડ વીપી. વીપી વાળી વસ્તુ એચપીમાં ડ્રો કરવાનું, એચપી પણ ઉપર જ છે. સી ડેશ આવી ગયું 50 mm. હવે પોઈન્ટ ડી ઇઝ ઇન વીપી 10 mm અબોવ એચપી. ઇન વીપી અને અબોવ એચપી ફર્સ્ટ અને સેકન્ડ કોઈ પણ વિચારો. ફર્સ્ટ વિચારીને ડ્રો કરું વીપી ઉપર એચપી નીચે. ઇન વીપી છે, ઇન વીપી વાળી કન્ડિશન ડ્રો કરી. 10 mm અબોવ એચપી છે. એચપી વાળું ક્યાં ડ્રો કરવાનું છે? વીપીમાં. ડી ડેશ માપ દર્શાવ ખાસ જરૂરી, અને આ પ્લેનની કન્ડિશન લખાય નહીં. 5th નંબરની કન્ડિશન પોઈન્ટ ઈ ઇઝ ઇન એચપી 20 mm બિલો એચપી. અહીં આવ્યું તો થર્ડ અને ફોર્થ આવી શકે. ફોર્થની રીતે ડ્રો કરું એચપી વીપી બંને નીચે લઈ શકું, અથવા થર્ડની રીતે ડ્રો કરું એચપી અને વીપી ઇન વીપી વાળું કન્ડિશન એ તો બતાવી દો. 20 mm બિલો એચપી એચપીમાં ડ્રો ના કરાય. એચપી વાળું માપ ક્યાં ડ્રો કરવાનું? વીપીમાં. એટલે એચપી વાળું માપ વીપીમાં, એને માપ બતાવી દો. હવે આવે છઠ્ઠી કન્ડિશન પોઈન્ટ એફ ઇઝ 50 mm અબો એચપી એન્ડ 10 mm ઇન ફ્રન્ટ ઓફ વીપી. અબો એચપી ઇન ફ્રન્ટ ઓફ વીપી ફર્સ્ટ ક્વોડ્રન્ટની કન્ડિશન છે. વીપી ઉપર આવે, એચપી નીચે આવે. 50 mm અબો એચપી વાળું માપ વીપીમાં ડ્રો કરો. કેટલું? 15. નામ એફ. 10 mm ઇન ફ્રન્ટ ઓફ વીપી વાળું માપ ક્યાં કયા પ્લેનમાં? એચપીમાં. અહીંયા 10 mm આવી ગયું એફ ડેશ. હવે 7th પોઈન્ટ જી ઇઝ 20 mm અબો એચપી એન્ડ બિહાઇન્ડ વીપી. અબો એચપી બિહાઇન્ડ વીપી સેકન્ડ ક્વોડ્રન્ટ બંને મિક્સઅપ. એચપી અને વીપી ઉપર મિક્સ થાય. 20 mm અબો એચપી વીપીમાં ડ્રો કરવાનું, વીપી ઉપર છે. જી 20 30 mm બિહાઇન્ડ વીપીથી ડ્રો કરવાનું એચપીમાં આવે તો એચપી પણ ઉપર છે. એટલે આ જી ડેશ એથી માપી લો. આવી ગયું 30. હવે 8 પોઈન્ટ એચ ઇઝ 10 mm બિલો એચપી એન્ડ 10 mm બિહાઇન્ડ વીપી. 10 mm બિલો એચપી બિહાઇન્ડ વીપી. થર્ડ ક્વોડ્રન્ટમાં હોય એચપી ઉપર વીપી નીચે. 10 mm બિલો એચપી. એચપી વાળું માપ ક્યાં? વીપીમાં. વીપી વાળું માપ એચપીમાં. તો બંને બાજુ 10 જ છે, એટલે કોઈ ટેન્શન નહીં. એચ ડેશ. લાસ્ટ પોઈન્ટ આઈ ઇઝ 50 mm બિલો એચપી એન્ડ 20 mm ઇન ફ્રન્ટ ઓફ વીપી. કઈ કન્ડિશન આવી? બિલો એચપી ઇન ફ્રન્ટ ઓફ વીપી. ફોર્થમાં શું હોય? બંને નીચે ભેગા. જેમ આમાં આવ્યું બંને મિક્સ, એવું અહીંયા નીચે ભેગા. 15 અને 20. એક 15 અને બીજું 20 આવી અને આઈડીએસ. તો આ તો પ્રોજેક્શન પોઈન્ટનો. તો અહીંયા આપણે પ્રોજેક્શન પોઈન્ટનું ચેપ્ટર પૂરું થાય છે. જો તમને આ વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ.